તલાવ પ્રાથમિક શાળાના આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અત્રેની શાળામાં યુવા અનસ્ટોપેબલ અને ક્યુરિયોબોક્સ તરફથી એક સ્ટેમ લેબોરેટરીનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ લેબોરેટરી દ્વારા શાળાના તમામ બાળકોના વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણનો વિકાસ થશે તથા આ એક પ્રકારનું મિની સાયન્સ સેન્ટર બનાવવામાં આવ્યું છે કે જેનાથી આસપાસના ગામડાના પ્રાથમિક શાળાના બાળકો અહીંયા આવશે અને જુદા જુદા મોડેલોનો અભ્યાસ કરીને પોતાના વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણનો વિકાસ કરશે.